हेलो कुकिंग क्रेजी चैनल में तमारू स्वागत है। आज આપણે બનાવીશું મારા કિચનમાં મોદક આમ તો ઘણી બધી રીતે બનતા હોય છે, પણ આજે આપણે બનાવવાના છે એકદમ ટ્રેડિશનલ રીતે, જે છે સ્ટીમ મોદક। તો ચલો રેસીપી સ્ટાર્ટ કરીએ અને બનાવીએ આ સ્ટીમ મોદક। સૌથી પહેલા આપણે માપ જોઈ લઈએ। તો મેં અહીંયા સ્ટફિંગ માટે તાજું નાળિયેર છે એને છીણી લીધું છે, આવું ઝીણું જ ખમણવાનું। અને જો તમે તાજું નાળિયેર ન લેવા માંગતા હોય તો તમે સૂકા ટોપરાનું છીણ પણ લઈ શકો છો। અને મેં 1 કપ લીધું છે। હવે 1 કપની સામે અડધો કપ જેટલો આપણે ગોળ લેશું અને ગોળને પણ ખમણી લીધો છે। હવે એક પેનમાં આપણે 1 ચમચી જેટલું ઘી મૂકીશું। ઘી છે એ ગરમ થાય એટલે કે જસ્ટ ખાલી મેલ્ટ કરવાનું છે। ત્યારબાદ આપણે જે ટોપરાનું છીણ છે એ નાખી દેવાનું છે અને આ ટોપરાનું છીણ છે એને આપણે 2 થી 3 મિનિટ સુધી લો ટુ મીડિયમ ફ્લેમ પર શેકવાનું છે, જેનાથી એની અંદરનું મોઇસ્ચર બધું જતું રહે। જેવું એ થોડું ડ્રાય થવા લાગે એટલે કે 2 થી 3 મિનિટ થાય, તમે જો એકદમ ડ્રાય થવા માંડ્યું છે, તો હવે આપણે એમાં નાખી દઈશું ગોળ। ગોળ છે એને આવી રીતે સુધારીને જ લેવો અને જો મીઠાશ વધારે પસંદ ન હોય તો તમે ગોળની ક્વોન્ટિટી ઓછી કરી શકો છો। હવે આપણે અને ગોળ અને નાળિયેર છે એ બંને એકબીજા સાથે મિક્સ થઈ જાય એટલી વાર ચલાવવાનું છે। અહીંયા બહુ વધી વાર નથી ચલાવવાનું અને ગેસની ફ્લેમ છે મીડિયમ રાખવાની છે। જો વધારે વાર ચલાવશો તો ગોળની છે એ પાઈ આવવા મળશે, તો એ ચ્યુઇંગમ જેવું લાગશે। અને હવે છેલ્લે નાખી દઈશું આમાં કિસમિસ અને બદામ, તમે કાજુ પણ નાખી શકો છો। અને મેં 1 ચમચી જેટલી ખાંડની અંદર એલચી અને જાયફળ છે એ દળી નાખ્યા હતા, એ નાખી દીધા છે અને મિક્સ કરી લેશું। તો આ આપણું સ્ટફિંગ તૈયાર છે, આને આપણે ઠરવા માટે રાખી દઈશું। અને હા, એલચી અને જાયફળ છે એ પણ તમે સ્કીપ કરી શકો છો। તો આ આપણે ઠરે ત્યાં સુધીમાં હવે આપણે બનાવી લઈએ ઉપરનું જે પડ છે। તો એની માટે મેં અહીંયા 1 કપ દૂધ લીધું છે, એટલે કે અહીંયા અડધો કપ છે મારી પાસે, એટલે 2 વાર નાખું છું। જો તમે અડધો કપ દૂધ ને અડધો કપ પાણી લેવા માંગતા હોય તો એ પણ નાખી શકો છો। હવે આપણે અહીંયા 1 ચમચી જેટલી ઘી નાખી દઈશું, પિંચ જેટલું મીઠું અને 1 મોટી ચમચી અથવા તો તમે 2 ટેબલસ્પૂન જેટલી ખાંડ નાખી શકો છો। મેં અહીંયા 1 ટેબલસ્પૂન જેટલું નાખ્યું છે। અને હવે આનો ઉભરો આવે ત્યાં સુધી આપણે વેઇટ કરીએ, ત્યાં સુધી જોઈ લઈએ કે ચોખાનું આપણે કેટલું માપ છે નાખવાનું છે। તો મેં 1 કપ ચોખાનો લોટ લીધો છે, આ ચોખાનો લોટ તૈયાર છે, તમે આને ઘરે દળીને પણ બનાવી શકો છો। અને હવે અહીંયા ઉભરો આવે ત્યારબાદ આપણે ચોખાનો લોટ છે એ ધીમે ધીમે નાખી શકીએ છીએ। પ્રસાદ છે એટલે મેં દૂધ લીધું છે, તમે પાણીમાં પણ આ બનાવી શકો છો, ટેસ્ટમાં કોઈ ઝાઝો ફેર નથી પડતો। હવે ઉભરો આવી ગયો છે દૂધનો, તો ધીમે ધીમે આપણે ચોખાનો લોટ છે નાખી અને મિક્સ કરી દેશું। તો અહીંયા મેં બધો ચોખાનો લોટ નાખી દીધો છે અને હવે અહીંયા મીડિયમ ફ્લેમ પર આ જે મિશ્રણ છે એને આપણે મિક્સ કરતા રહેવાનું છે। અને આ મિક્સ થઈ જાય એટલે આપણે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું। આ જે ચોખાનો લોટ છે એને પકાવવાની ખાસ જરૂર નથી, કારણ કે આપણે પાછળથી સ્ટીમ કરવાના છીએ। તો હવે ગેસ બંધ કરી દઈશું અને હવે આને 5 મિનિટ સુધી આમ ચલાવવાનું છે। થોડું આ ગરમ હોય છે એટલે હાથથી અત્યારે પોસિબલ નથી, આપણે થોડું ઠંડુ થાય પછી હાથથી એનો લોટ છે બાંધવાનો છે। તો આ મિશ્રણ હવે ઠંડુ થઈ ગયું છે, તો હવે આનો લોટ બાંધી લઈએ। જો તમને એવું લાગતું હોય કે આ જે મિશ્રણ છે એમાં તમને થોડું મોઇસ્ચર ઓછું લાગે તો તમે એમાં પાણીવાળો હાથ કરીને અથવા તો થોડું પાણી નાખીને લોટ છે સોફ્ટ બનાવી શકો છો, કારણ કે બહુ હાર્ડ લોટ હશે તો મોદક નહીં બને। તો એ ખાસ ધ્યાન રાખવું। અત્યારે તમે જુઓ તો થોડો કઠણ જ છે, આપણે પાછળથી થોડું પાણી નાખીને ફરીથી એને કૂણવી લેશું। તો અહીંયા હું એક ડીશમાં લઈ લઉં છું અને હવે થોડો હું પાણીવાળો હાથ કરી અને આને કૂણવી લઈશ। ખાસ મેં પહેલાં કીધું એમ કે થોડું આ સોફ્ટ હોવું જરૂરી છે, જો એ સોફ્ટ નહીં હોય તો તમારા મોદક છે એ મોદકનો શેપ નહીં આવે અને ભાંગી જશે। એટલા માટે આ જે લોટ છે એને કૂણવવો ખૂબ જ જરૂરી છે અને અહીંયા ઘી નાખવાની જરૂર નથી, ખાલી પાણીવાળો હાથ કરીને અથવા તો તમે 2-3 ચમચી પાણી નાખીને કૂણવી શકો છો। તો તમારો એકદમ સોફ્ટ લોટ તૈયાર થઈ જશે। તમે જોઈ શકો છો આપણો હવે મોદક માટેનું જે ઉપરનું પડ છે એની માટેનો લોટ એકદમ તૈયાર છે। તો હવે બનાવીએ આપણે મોદક। આ ચોખાનો લોટ છે એ તરત જ ડ્રાય થઈ જાય છે, એટલા માટે આપણે એક મોદકનો આપણે લુઓ લઈ અને હવે ભીનું કપડું છે એ આપણે ઢાંકી દઈશું, જેનાથી લોટ ડ્રાય ન થઈ જાય। તો મેં એક મીડિયમ સાઇઝનો લુઓ લઈ અને હવે આપણે પહેલાં તો એકદમ સ્મૂથ એક ગોળનું બનાવી અને હવે હાથેથી જ એને ફ્લેટ કરવાનું છે। તમે આને મોદકના જે મોલ્ડ આવે છે એમાં બનાવી શકો છો, પણ આપણે જે હાથેથી બને છે મોદક એવી રીતે જ આજે બનાવીએ છીએ। તો આવી રીતે મેં પૂરીની જેમ એકદમ પતલું છે એ ફેલાવી લીધું છે હાથમાં જ। તમે આને વણી શકો છો પણ વણવાની કોઈ ખાસ જરૂર હોતી નથી, આ તમે જાતે જ આવી રીતે હાથેથી જ કરી શકો છો। હવે બંને સાઈડ એકદમ ફ્લેટ થઈ ગયું છે, તો હવે મોદકનો શેપ આપીએ। તો આવી રીતે કોર્નર ઉપર આમ બીડતા જવાનું
અને જે મેં માપ લીધું છે એ પ્રમાણે હું 5 થી 6 વાર આવી રીતે બીડીશ એટલે આપણું જે મોદકનું જે એક ફૂલ જેવું બનવું જોઈએ અહીંયા બની જશે। અને ત્યારબાદ આપણે એમાં નાખીશું સ્ટફિંગ। તો અહીંયા આપણે જે નાળિયેર અને ગોળનું મિશ્રણ બનાવ્યું છે એ સ્ટફિંગ આમાં ભરી દેશું। તો આવી રીતે થોડું નાની ગોળી વાળી અને આમાં આવી રીતે ફેલાવી લઈ અને પછી ઉપરથી આવી રીતે બંધ કરતા જવાનું છે એટલા માટે સ્ટફિંગ છે એ બહાર નીકળે નહીં। તમે જુઓ તો ઉપરથી મેં બંધ કર્યું છે અને મિશ્રણ છે એ થોડું ઉપર સુધી લઈ લેવાનું જેનાથી જે ઉપરની મોદકના શેપમાં જે ઉપર જે આકાર આવે છે એમાં પણ થોડું સ્ટફિંગ આવે તો જ્યારે મોદક ખાઓ ત્યારે ખાલી લોટ ખાતા એવું ન લાગે, થોડું મીઠું પણ લાગે। તો આ આપણો મોદક તૈયાર છે। આવી જ રીતે બીજા બધા મોદક પણ બનાવી લેશું। એક બીજી રીત પણ છે જો જે હાથેથી તમે બનાવી શકો છો જેમાં સેમ આપણે જે લૂવો લઈએ છીએ એવી રીતે લૂવો લઈ લેવાનો અને આવી રીતે પૂરી છે એને આવી રીતે ફેલાવી અને પછી અહીંયા નીચે જ આવી રીતે રાખીને જો તમારે બીડવું ન હોય બધી સાઈડથી તો પહેલાં સ્ટફિંગ મૂકી દેવાનું અને ત્યાર પછી આપણે જેમ આલુ પરોઠામાં કેવી રીતે લૂવો બનાવીએ છીએ એવી રીતે આવી રીતે પહેલાં બનાવી અને ઉપર ચોટી આમ બનાવી લેવાની। તો આપણું આવી રીતે મોદક પણ તમે બનાવી શકો છો। જે શેપમાં બનાવવામાં બધી રીતે સરસ જ લાગે છે। તો આવી સેમ પ્રોસેસથી હું બધા જ મોદક બનાવી લઈશ અને ત્યારબાદ આપણે આ મોદક ઉપર કેસરવાળું દૂધ નાખીશું। તો અહીંયા બધા મોદક મેં બનાવી લીધા છે અને અહીંયા હાથેથી બનાવ્યા છે એટલે બધા શેપ એક સરખા નથી થયા। અમુક જે થોડા લોટ વધ્યો તો એમાં નાના પણ બન્યા છે અને હવે છેલ્લે 1 ચમચી જેટલું કેસરવાળું દૂધ છે એ બધા મોદક ઉપર નાખવાનું છે। તો અહીંયા બધામાં મેં કેસર છે એ વાળું દૂધ મેં પહેલાં બનાવી રાખ્યું હતું અને હવે બધા મોદક ઉપર મેં નાખી દીધું છે અને હવે આ બધા મોદકને આપણે સ્ટીમ કરીશું। તો મેં અહીંયા એક વાસણમાં પાણી પહેલેથી ગરમ કરવા મૂક્યું છે અને આવી રીતે ઉપર કાણાવાળી જે ચાળણી હોય એ રાખી દેવાની અને ઘી છે એ લગાડી દીધું છે અને હવે મોદકને આપણે અહીંયા રાખી દઈશું અને મીડિયમ ફ્લેમ ઉપર આને 15 મિનિટ સુધી સ્ટીમ કરવાના છે। અને આવું વાસણ લેવાનું જેનાથી મોદકની ચોટી છે એ બેસી ન જાય। તો આવું ઊંડું વાસણ છે ઉપર ઢાંકવાનું અને હવે આને 15 મિનિટ પછી જોઈ લેશું। તો 15 મિનિટ પછી આપણા મોદક છે સ્ટીમ થઈને રેડી છે પણ તરત જ એને બહાર ન કાઢવા, થોડા ગરમ પણ હોય છે અને થોડો રેસ્ટ પણ મળી જાય એટલે 5 મિનિટ પછી એને કાઢી લેશું। 5 મિનિટ પછી બધા મોદકને આપણે બહાર લઈ લેશું અને આવી જ સેમ પ્રોસેસથી બીજા બધા મોદક છે એને પણ સ્ટીમ કરી લેવાના છે। તો આપણા મોદક તૈયાર છે। હવે આપણે આને એક પ્લેટમાં લઈ લઈએ અને ત્યારબાદ લુકમાં થોડા સારા લાગે એટલે જે કેસરવાળું દૂધ મેં બનાવ્યું હતું એમાં કેસરના જે તાતણા હતા એમને એમ છે એ બધા હું આ બધા મોદક ઉપર રાખી દઈશ। તો એ દેખાવામાં સરસ પણ લાગશે અને ત્યારબાદ આપણે જ્યારે ભગવાનને પ્રસાદ તરીકે ધરાવીએ ત્યારે એના ઉપર 1 ચમચી જેટલું ઘી છે લગાવી દેવાનું। તો આ જે આપણા મોદક છે ભગવાનને ધરવા માટે તૈયાર છે। તો આ ગણેશ ચતુર્થી આ મોદક પણ જરૂરથી ટ્રાય કરજો કારણ કે ઓરિજિનલ ભગવાનને ધરવા આવતા મોદક છે એ આવી રીતે જ બને છે। તો જો રેસીપી પસંદ આવી હોય તો લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા। મળીએ નવી રેસીપી સાથે, ત્યાં સુધી બાય બાય।